से फिटनेस। आज આપણે બનાવીશું કીવીનો જ્યુસ, બહુ જ રિફ્રેશિંગ જ્યુસ બને છે આ, તો ચાલો જ્યુસ બનાવવાનું શરૂ કરી દઈએ। નવી નવી રેસિપીને જોવા અને શીખવા માટે વિડિયોની નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી દો અને સૌથી પહેલા જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલશો। કીવીનો જ્યુસ બનાવવા માટે મેં 2 મીડિયમ સાઈઝના કીવી લીધા છે, 2 મોટી ચમચી ખાંડ, 1/4 ટીસ્પૂન સંજળ, 1/4 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન મીઠું। હવે આપણે અહીંયા જે 2 કીવી લીધા છે, આ કીવીને આપણે પહેલા ધોઈ લેવાના છે। તો મેં અહીંયા પહેલા ધોઈ લીધા છે કીવીને, અને હવે આપણે એની છાલ ઉતારીશું। કીવીની છાલ એકદમ પતલી હોય છે, એટલે એને એકદમ ધીમે ધીમે અને ધ્યાન રાખીને છાલ ઉતારવાની। અને જ્યારે આપણે જ્યુસ બનાવવા માટે કીવી લેતા હોઈએ તો કીવી એકદમ પાકેલું લેવાનું, જેથી કરીને જ્યુસનો સ્વાદ સરસ આવે અને ખાંડ પણ ઓછી યુઝ થાય। તો અહીંયા પહેલા આપણે એક એક કરી અને બંને કીવીની છાલ ઉતારી લેશું। તો મેં અહીંયા બંને કીવીની છાલ ઉતારી લીધી છે। હવે આપણે આ કીવીના પીસ કરવાના છે। તો તમે કોઈ પણ શેપમાં કીવીના પીસ કરી શકો છો, અને જ્યારે આપણે કીવીના પીસ કરતા હોઈએ ત્યારે એના બી નથી કાઢવાના, બી એમને જ રહેવા દેવાના છે। અને આ રીતે આપણે એના મીડિયમ સાઈઝના પીસ કરી લેવાના છે। કીવી એકદમ સરસ પાકેલું છે, એટલે પીસ થતાં બિલકુલ વાર નહીં લાગે। તો અહીંયા મારા બંને કીવીના પીસ થઈને બિલકુલ તૈયાર છે। હવે આપણે આનું જ્યુસ બનાવીશું। તો એના માટે મેં એક બ્લેન્ડિંગ જાર લીધું છે, અને એમાં આપણે કીવીના પીસને એડ કરી દેશું। કીવીના પીસને એડ કર્યા પછી હવે આપણે એમાં આઈસ ક્યુબ એડ કરીશું। આઈસ ક્યુબ એડ કર્યા પછી હવે આપણે એમાં સંચળ એડ કરશું। સંચળ બિલકુલ થોડુંક જ લીધું છે, અને એના પછી હવે આપણે મીઠું એડ કરશું। તમે મીઠું અને સંચળનો યુઝ કર્યા વગર પણ આ જ્યુસને બનાવી શકો છો। ત્યાર પછી હવે આપણે એમાં શેકેલું જીરું એડ કરીશું, અને અહીંયા હું 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરું છું। જ્યુસ બનાવતા પહેલાં તમારે કીવીને ટેસ્ટ કરી લેવાનું, જો તમને કીવી વધારે મીઠું લાગતું હોય તો 1 જ મોટી ચમચી જેટલી ખાંડ એડ કરવાની। ત્યાર પછી હવે હું અહીંયા 1 કપ જેટલું ઠંડુ પાણી એડ કરું છું, અને આને આપણે બ્લેન્ડ કરી લેશું સરસ રીતે। તો મારું જ્યુસ બ્લેન્ડ થઈને બિલકુલ તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે પહેલાં સર્વિંગ ગ્લાસમાં આઈસ ક્યુબ્સ એડ કરી દઈશું। આઈસ ક્યુબ એડ કર્યા પછી હવે આપણે આમાં કીવીના પીસ એડ કરશું। મેં 1 સ્લાઈસ કીવીને એકદમ નાના નાના પીસમાં ચોપ કરી લીધું છે, તો એને આપણે એડ કરી દઈએ। અને હવે આપણે આમાં જ્યુસ એડ કરશું। હું અહીંયા જ્યુસને ગાળતી નથી, જો તમને બીનો સ્વાદ બી વચ્ચે આવે એ સ્વાદ ના પસંદ હોય તો તમે જ્યુસને ગાળી પણ શકો છો। આ બંને રીતે સારું લાગે છે, ગાળેલું સારું લાગે છે અને ગાળ્યા વગર પણ સારું લાગે છે। હવે આપણે આ જ્યુસને 1 કીવીની સ્લાઈસથી ગાર્નિશ કરી દઈશું। તો અહીંયા આપણું આ રિફ્રેશિંગ જ્યુસ બનીને બિલકુલ તૈયાર છે। જ્યુસ બનીને બિલકુલ તૈયાર છે, તમે પણ આ જ્યુસ જરૂરથી ટ્રાય કરજો, અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। વિડીયોને લાઈક કરો અને એને શેર કરવાનું બિલકુલ ના ભૂલશો। ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।